હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ। આજે આપણે બનાવીશું સવાર કે સાંજના નાસ્તામાં ઝટપટથી ફક્ત 10 જ મિનિટમાં બનાવીને સર્વ કરી શકાય એવા હેલ્ધી ગ્રીન પૌવા, જે ખાવામાં ટેસ્ટી હોવાની સાથે સાથે જ ઘણા હેલ્ધી પણ છે અને બનાવવામાં પણ એકદમ સરળ છે। એકદમ ચટપટા આ ગ્રીન પૌવા એકદમ લાઇટ વેઇટ છે ખાવામાં। જો એકવાર તમે ખાશો તો વારંવાર એને ચોક્કસથી બનાવશો। તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ। તો સૌથી પહેલાં આપણે એક બાઉલની ઉપર મોટો ગરણો મૂકી દઈશું। એમાં આપણે 1 કપ અને એની ઉપર 1/4 કપ એટલે કે સવા કપ જેટલા જે બટાકા પૌવાના જાડા પૌવા આવે એ લઈ લઈશું। હવે આ પૌવાને આપણે બરાબર ધોઈ લેવાના છે। 1 કપ પૌવા ગ્રામમાં જોઈએ તો 72 ગ્રામ જેટલા થાય છે। ટોટલ સવા કપ એટલે આપણે 90 ગ્રામ જેટલા અહીંયા જાડા પૌવા લીધા છે। તો આ રીતે પૌવા ધોવાઈ જાય પછી એને સાઈડ પર રહેવા દઈશું। ત્યાં સુધીમાં આપણે આગળની પ્રોસેસ જોઈશું। તો ગ્રીન પેસ્ટ બનાવવા માટે એક મોટા મિક્સર જારમાં આપણે 40 ગ્રામ જેટલા ફ્રેશ લીલા ધાણા બરાબર ધોઈને દાંડી સાથે ઉમેરીશું। 1/4 કપ જેટલું ફ્રેશ નારિયેળ બારીક કાપીને એડ કરીશું। 10 થી 12 મીઠા લીમડાના પાન ઉમેરીશું। 1 ટેબલસ્પૂન જેટલા સિંગદાણા ઉમેરવાના છે। સિંગદાણાને ધીમા તાપે શેકીને છોલીને એડ કર્યા છે। 7 થી 8 આપણે લસણની કળી ઉમેરીશું। હવે એમાં આપણે અડધા ઇંચનો આદુનો ટુકડો બારીક કાપીને ઉમેરીશું। સ્વાદ મુજબ મીઠું ઉમેરીશું। 1 ટેબલસ્પૂન જેટલી એમાં આપણે ખાંડ ઉમેરવાની છે। હવે આપણે એની અંદર લીલા મરચાં ઉમેરીશું। તો અહીંયા હું 2 જાતના લીલા મરચાં લઉં છું। એક જે એકદમ ઓછું તીખું આવે એવું મોટી સાઇઝનું લીલું મરચું લીધું છે અને એક એકદમ તીખું આવે એવું લવિંગિયું લીલું મરચું લીધું છે। 1 ટેબલસ્પૂન જેટલો આપણે લીંબુનો રસ ઉમેરીશું। થોડું આપણે બસ 2 ચમચી પાણી એડ કરીને એને પીસી લેવાનું છે। તો અહીંયા તમે જોઈ શકો છો આપણી ગ્રીન પેસ્ટ બનીને તૈયાર છે। પીસતી વખતે આમાં પાણી વધારે એડ નથી કરવાનું, આ રીતે ગાઢી જ પેસ્ટ રાખીશું। તો હવે આપણે બટાકા પૌવા બનાવવાનું શરૂ કરીએ। એ માટે ગેસ ઉપર એક પેનમાં 1/4 કપ એટલે કે 50 ml જેટલું તેલ ગરમ કરવા મૂકીશું। તેલ ગરમ થાય એટલે 15 થી 16 આપણે સ્પ્લિટ કરેલા 2 ભાગવાળા એમાં કાજુ ઉમેરીશું અને આ કાજુને આપણે થોડા બ્રાઉન થાય ત્યાં સુધી તળી લેવાના છે। તો જ્યારે આપણા કાજુ થોડા આ રીતે લાઇટ બ્રાઉન થઈ જાય ત્યારે આપણે એની અંદર 1 ટેબલસ્પૂન જેટલી સૂકી દ્રાક્ષ એડ કરીશું અને દ્રાક્ષને બસ આપણે 10 થી 20 સેકન્ડ જ ફ્રાય કરવાની છે, વધારે એને ફૂલવા નથી દેવાની। 10 સેકન્ડ ફૂલે એટલે બંનેને આપણે બહાર કાઢી લઈશું। તો હવે આપણે આ ડ્રાયફ્રૂટ્સને સાઈડ પર રહેવા દઈએ અને સેમ તેલની અંદર આપણે એક નાની સાઇઝનો બટાકો છોલીને બારીક કાપીને એડ કરીશું અને ઢાંકણ ઢાંકીને આપણે બટાકાને થોડો બ્રાઉન અને સોફ્ટ થાય ત્યાં સુધી કૂક થવા દઈશું। ફક્ત 2 જ મિનિટમાં આપણા બટાકા જે છે સરસ બ્રાઉન થઈ ગયા છે। મીડિયમ ફ્લેમ પર એને મેં બ્રાઉન કર્યા હતા। હવે આપણે એમાં એક નાની સાઇઝનો કાંદો બારીક કાપીને એડ કરીશું। 1/3 કપ જેટલો મેં કાંદો એડ કર્યો છે। તો કાંદાને આપણે બ્રાઉન નથી કરવાનો, થોડો સોફ્ટ થાય ત્યાં સુધી ખુલ્લો રાખીને જ કૂક કરીએ। તો તમે અહીંયા જોઈ શકો છો 1 મિનિટમાં જ આપણો કાંદો પણ સરસ સોફ્ટ થઈ ગયો છે। તો હવે આપણે એની અંદર 1.5 ટેબલસ્પૂન જેટલા 1.5 ટેબલસ્પૂન જેટલા કાચા સિંગદાણા ઉમેરવાના છે। અડધી ચમચી રાઈ ઉમેરી છે। 5 ચમચી જેટલી હિંગ ઉમેરીશું અને 5 થી 7 આપણે મીઠા લીમડાના પાન ઉમેરી દઈએ। હવે આપણે ફરીથી બધું જ બરાબર મિક્સ કરીને 1 મિનિટ માટે કૂક કરી લેવાનું છે, જેથી આપણા જે સિંગદાણા છે સરસ ક્રિસ્પી થઈ જાય। તો 1 મિનિટ કૂક કર્યા પછી તમે જોશો તો આપણા સિંગદાણા પણ સરસ ક્રિસ્પી થઈ ગયા હશે। તો હવે આપણે એની અંદર જે ગ્રીન પેસ્ટ બનાવીને રાખી હતી એ ઉમેરી દઈશું। હવે આ પેસ્ટને આપણે બરાબર મિક્સ કરીને તેલ છૂટે નહીં ત્યાં સુધી 1 થી 1.5 મિનિટ માટે કૂક કરવાની છે। તો 1 મિનિટ પછી આપણી પેસ્ટમાંથી આ રીતે તેલ છૂટું પડી જાય એટલે આપણે જે પૌવા પલાળીને રાખ્યા હતા એ બધા જ આમાં એડ કરી દઈશું। હવે એમાં સ્વાદ મુજબ આપણે પૌવાના ભાગનું મીઠું ઉમેરીશું અને બરાબર મિક્સ કરીને 2 મિનિટ માટે એને કૂક કરવાનું છે। આ પૌવામાં આપણે ગ્રીન પેસ્ટ એડ કરી છે તો એના મોઇશ્ચરના લીધે આ પૌવા એકદમ છૂટા નહીં બળે, થોડા લોચા જેવા જ બનશે અને અત્યારે એમ પણ એ ગરમ છે, થોડા ઠંડા થઈ જશે પછી એની જાતે જે છૂટા થઈ જશે। તો છેલ્લે એમાં થોડા દાડમના દાણા એડ કરીશું અને જે ડ્રાયફ્રૂટ્સ આપણે તળીને રાખ્યા હતા એ ઉમેરી દઈશું। તો આ આપણે એકદમ ટેસ્ટી ચટપટા ગ્રીન પૌવા બનીને તૈયાર છે। હવે આપણે એક પ્લેટમાં એને સર્વ કરી લઈએ। તો ફ્રેન્ડ્સ, આ પૌવાને તમારે સર્વ કરવા પહેલાં એકવાર ચાખી લેવાના છે। ખાટો મીઠો તીખો બધા જ ટેસ્ટ એમાં આવવા જોઈએ। જો કોઈ પણ વસ્તુ ઓછી લાગે તો તમે એડ કરી શકો છો। તમે આ પૌવાને બાળકોના લંચ બોક્સમાં પણ પેક કરીને આપી શકો છો અને વેઇટ લોસ કરવા માંગતા હોય તો આ પૌવા વધારે હેલ્પફુલ રહેશે। તો આ પૌવાને આપણે ઉપરથી ડ્રાય ફ્રૂટ્સ, દાડમના દાણા અને આલુ સેવથી ગાર્નિશ કરી લીધું છે। રેસીપી પસંદ આવી હોય તો રેસીપી ટ્રાય કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા। પાસે આવેલા બેલ આઇકનને પણ ચોક્કસથી પ્રેસ કરજો, જેથી દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત તમને મળે।